નમસ્કાર મિત્રો, હું અંકિત હસમુખભાઈ વાજા આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. અંકિત વાજા ચેનલનો ઓનર. મિત્રો આવું અત્યારે બોલ્યો એટલે એક ઝલક એવી આવી હોય કે ભાઈ તારક મહેતામાં જે ભીડિયા કહે છે ને અમારા જમાનામાં, તો અત્યારે અમે જે જગ્યાએ આવ્યા છે ને એના માટે આવું કરવું પડ્યું કે અમે આવ્યા છીએ 90મી સેન્ચુરીમાં, એટલે કે 90ની સાલમાં જે હતું એ વસ્તુ તમને આજે દેખાડવાનો છું. તો એની મજા આપણે માણશું. આજે શું છે તો કેમેરાવાળા ભાઈ તમે જરાક આ બાજુ ફોકસ કરો કે ગોલીવાલા રીલિવિંગ 90s, એટલે કે આપણે જે જગ્યાએ આવ્યા છીએ ને ત્યાં સોડા મળે છે, કોલ્ડ ડ્રિંક્સ મળે છે કે જે 1990ની સાલમાં આપણે પીતા હતા. એટલે કે ભાઈ 90ની સેન્ચુરીમાં આપણે એ વસ્તુ એન્જોય કરતા હતા. હવે આપણે અંદર આવીએ તો અહીંયા આપણે બ્રિજમાં શકીએ છીએ કે અલગ જાત જે સોડા છે અને એમના કાર્ડમાં પણ ઘણી બધી સોડા છે, સાદાથી લઈ અને અત્યારે પાઇન સ્ટ્રોબેરી છે, 10થી લઈને 99 રૂપિયા સુધીની એ લોકો પાસે બધી જ વેરાયટી આમાં મળી રહી છે. બરાબર છે. સોડા છે, ફ્રેશ મોજેટો છે, પછી મેસઅપ મોકટેલ છે, સ્મૂથિંગ્સ છે. તો આ બધી જ વેરાયટી જે ગોલીવાલી સોડા, જે પહેલાં આપણે ઠેરીવાળી સોડા કહેતા, અથવા તો અલગ અલગ જે કંઈ પણ લોકો અલગ અલગ નામથી તમે જાણતા હતા ને આ સોડાને, પહેલાં એ કમેન્ટમાં બતાવજો કે તમે કયા નામથી આ સોડાને ઓળખો છો. ગોલીવાલી સોડા, ઠેરીવાળી સોડા કે ભાઈ બીજા કોઈ પણ નામ. તો આપણે બધાએ આજે આ ગોલીવાલી સોડા ક્યાં આવી છે, સૌ પ્રથમ હું તમને લોકેશન આપી દઉં કે તમે વિડીયોના સ્ટાર્ટિંગમાં જોયું કે ભાઈ યુનિવર્સિટી રોડ ઉપર જ છે. યુનિવર્સિટીના ગેટવાળો રોડ છે, બરાબર, એ તમે પકડી લો એટલે ગાડી ગેટ પહેલાં જ આવી જાય, કિડની હોસ્પિટલ પહેલાં જ ગોલીવાલા લિવિંગ 90s કરીને જે સોડા શોપ ચાલુ થઈ છે ત્યાં આપણે આ સોડા મળી જશે. હવે અહીંયા આપણે આજે ટેસ્ટ કરવાના છીએ એક અલગ જ જાતની સોડા. તો હું તમને જણાવીશ કે ભાઈ એ સોડામાં ટેસ્ટ કેવો આવે છે. તો ચાલો આપણે સૌ જોઈએ. તો આપણે અહીંયા જે આવ્યા તો આમાં મેન્યુ કાર્ડ તો બહુ મોટું છે, પણ આપણે અત્યારે ટેસ્ટ કરવાના છીએ ગ્વાવા વિથ મસાલા. જે ગ્વાવા મસાલા એટલે કે જામફળવાળી જે સોડા જે છે, બરાબર, જનરલી બહુ ઓછી જગ્યાએ મળતી હોય તો એસેન્સવાળી હોય, પણ અહીંયા આપણે કઈ રીતનો ટેસ્ટ છે એ આપણે જોઈએ અને તમને બતાવીએ. અને એ કઈ રીતના બનાવે છે, બરાબર છે. ખાલી નામ ગોલીવાલા રાખેલું છે અને અંદરમાંથી જે ઓલા ફાઉન્ટેન મશીન આવે એમાંથી બનાવીને નથી આપતા, એવું નથી, પણ એકચ્યુઅલમાં આપણી નજર સામે બનાવી અને આપણે દેશે. તો આપણે જોઈએ ઝડપથી. મિત્રો આ જે છે ગ્લાસ તમે જુઓ એકદમ ફર્સ્ટ ક્લાસ, એ લોકોના બ્રાન્ડવાળો. અને આ જે તમને મેં પહેલાં વાત કરી એ પ્રમાણે કે ગ્વાવા વિથ મસાલા, તો એ સોડા આપણે ટેસ્ટ કરીએ. લાલ જામફળવાળું ખાતા હોય ને નીચવીને એવું લાગે છે, અને સાથે ગેસ પણ છે, એટલે લાલ જામફળવાળી સોડા દેશી ભાષામાં કહીએ તો એ ખોટું નથી, અને નેચરલ ટેસ્ટ આવે છે. તમારી નજર સામે જે ભાઈ જે કઈ રીતના સોડા આપણે સર્વ કરી એ તમે જોઈ લીધી. તો આવી જ રીતની મોજ તમારે કરવી હોય, ગોલીવાલી સોડા જે લોકો પસંદ કરતા હોય, પહેલાં તો એ લોકો સુધી આ વિડીયો પહોંચાડી દો. અને સાથે સાથે આ વિડીયો તમે એટલા લોકોને પહોંચાડો કે ભાઈ આ ગોલીવાલા જે છે તો એ પાછા 90ની સેન્ચુરીમાં બધા લોકો જતા રહે, કે આપણે એ મજા પાછી માણીએ. આમાંથી ઘણા લોકો જે વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને ખબર જ છે કે ભાઈ એ લોકોએ આ ઓલરેડી સોડા એન્જોય કરેલી છે, પણ સમય જતાં આપણે જે ફાઉન્ટેન સોડા પાછળ પડી ગયા, પણ હવે નવું પાછું આપણે આ વસ્તુ માણીએ છીએ. તો એક વખત મુલાકાત લઈએ અને ગોલીવાલા સોડામાં આવીએ.